સાહેબ, આપનો જે સોશિયલ મીડિયા પર ગઈકાલે જે વિડીયો વાયરલ થયેલ છે એ બાબતમાં આપનું શું કહેવું છે સાહેબ? મારી વર્ષોની લોકચાહનાને અને મારી આ ચાહનાને બદનામ કરવા માટે સોશિયલ મીડિયાની અંદર ગઈકાલે કેટલાક મારા વિરોધીઓએ અને અસંતુષ્ટ માણસોએ મને પછાડવા અને મને પરેશાન કરવા માટે, મારી રાજકીય સ્થિતિને નુકસાન કરવા માટે એમણે આ એક ખોટો વિડીયો વાયરલ કર્યો છે. એ બિલકુલ ખોટો છે. આ વિડીયો મારો છે જ નહીં અને વર્ષોથી આ લોકસેવાના કાર્યો કરું છું અને જેના ભાગરૂપે આજે રાજકીય લેવલે મને પતાવી દેવા માટે અને મને ફસાવવા માટેના આ કાર્યક્રમો કરેલા છે. અને ઘણા લોકો એવા છે કે જે લોકો મને પરાજિત કરવા માટે ને એમને મારી જે નિષ્ફળતા છે, એમની જે નિષ્ફળતા છે, મારી રાજકીય વગ ઊંચી હોવાના કારણે મારી રાજકીય વગને પછાડવા માટે, નિષ્ફળ કરવા માટેના પ્રયાસો કર્યા, તેમાં એ કોઈ ફાવી શક્યા નહીં, જેના કારણે આજે આ લોકોએ આ વિડીયો કરીને મને મારી રાજકીય સ્થિતિ ખરાબ કરવા માટે પ્રયત્ન કર્યો છે. આ બાબતે જે મિત્રોએ કે જે માણસોએ મને આ સોશિયલ મીડિયાથી મને બદનામ કરવા પ્રયત્ન કર્યા છે, એમના માટે હું આજે સાયબર ક્રાઇમમાં મારી ફરિયાદ આપવાનો છું અને એમના સામે કાયદેસરની કાર્યવાહી કરવાનો છું. કાલે ગઈકાલે જે વિડીયો આવ્યો છે ગઈકાલે સોશિયલ મીડિયામાં જ્યારે વાયરલ હતો ત્યારે હું પોતે બહારગામ હતો અને મેં જાણ્યા પછી મને અચાનક માનસિક ટેન્શન આવતા મેં બહુ વિચારના અંતે આ લોકો મને મળવા આવ્યા ત્યારે હું ઘેર નહોતો, જેના કારણે હું બધા પ્રત્યાગ હતો કે મારા જવાબ આપી શક્યો હતો. પણ આજે હું સ્પષ્ટ રીતે કહી શકું છું કે મારી કારકિર્દીને આવી નુકસાન કરવા માટેના જે પ્રયત્નો કર્યા છે એ બિલકુલ ખોટા છે, જુઠ્ઠા છે અને આ વિડીયો બિલકુલ તદ્દન જુઠ્ઠો છે, જે મને બદનામ કરવા માટે છે. બિલકુલ હું સાચો છું અને આ વિડીયો જુઠ્ઠો છે. વાયરલ થયેલા વિડીયોની અંદર આ હકીકત ખોટી છે એ હું તમે પ્રજાને કઈ રીતે જણાવી શકશો, બતાવી શકશો? પ્રજા મારી પ્રતિભાને જાણે છે, મારા કામથી જાણે છે, મને વખાણે છે અને આ પ્રતિભાને, મારી પ્રતિભા નુકસાન કરવા માટે આ જે વિરોધીઓ જે અસંતુષ્ટ માણસો છે એમણે આ એક ખોટું કાર્ય કર્યું છે, બહુ ગંદુ કાર્ય કર્યું છે, એનો વખોડી કાઢું છું. આ વાયરલ થયેલો વિડીયો કઈ જગ્યાનો છે કે ક્યાંનો છે એ આપ જણાવી શકો? આ વિડીયો ખોટો છે પછી જગ્યાનો પ્રશ્ન આવતો જ નથી. કોઈ જગ્યાનો પ્રશ્ન ઉપસ્થિત થાય ને, વિડીયો સાચો ના હોય પછી એનો એની જગ્યાનો પ્રશ્ન આવતો નથી.